તહેવાર જાય ને એટલે ફરસાણ અને મીઠાઈનો ઓવરડોઝ થાય અને તહેવાર પછી કંઈક સાદું ખાવાનું મન થાય. તો આજે કિચન સિરીઝમાં હેલ્ધી અને ટેસ્ટી સાથે પેટ પણ ભરાઈ જાય અને માટીના ઓરિજિનલ ફ્લેવર સાથે પ્રોટીનથી ભરપૂર માત્ર 2 જ વાનગીની એવી મેની ડીશ બનાવીએ જે બપોરે કે સાંજે ગમે ત્યારે બનાવો ને તો બધાને ભાવશે જ. આજે બંને વાનગી બનાવવાની સામગ્રીનું માપ 3 વ્યક્તિને થાય ને તે પ્રમાણે લીધું છે. બનાવવાની શરૂઆત એક બાઉલમાં અહીં મેં દાળ ચોખા 1 કલાક પલાળી અને રાખ્યા હતા. જે માપ તમને બતાવું ને તો 1/4 કપ ચોખા, 1/4 કપ મગની મોગર દાળ, 1/8 કપ ચણાની દાળ અને 1/8 કપ તુવેરની દાળ લીધી છે. દાળ ચોખા એકદમ સરસ પલળી ગયા છે. આજે આપણે માટીના વાસણમાં આ વાનગી બનાવવાના છીએ, જેના માટે ગરમ થતા માટીના વાસણમાં 1 ટેબલસ્પૂન ચોખ્ખું ઘી ઉમેરી ગરમ કરવા રાખશું. ગરમ થતા ઘીમાં અડધી ટીસ્પૂન જીરું અને 2 સૂકા લાલ મરચાં ઉમેરશું. સાથે મીઠા લીમડાના પાન ઉમેરી બધું ચલાવી અને મિક્સ કરી દઈએ. ઘીના વઘારમાં જીરું ફૂટવાની સુગંધ આવે ને એટલે પલાળેલી દાળ ચોખા ઘી જીરુંના વઘારમાં પાણી કાઢી અને ઉમેરી દઈશું. સાથે જ અડધી ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરી બધું મિક્સ કરશું. અહીં બધી દાળ અને ચોખા થઈ ટોટલ 1 કપ છે, તો તેની સામે 3 કપ પાણી ઉમેરવાનું છે. આજે આપણે અનેક દાળના ઉપયોગથી ખીચડી બનાવીએ છીએ, જે પ્રોટીનથી ભરપૂર તો છે જ, સાથે જ ઘી જીરુંના વઘાર સાથે સ્વાદિષ્ટ અને માટીના વાસણમાં છૂટી જ ચડવા દઈશું, જેથી માટીની ઓરિજિનલ ફ્લેવર સાથે આ ખીચડી બને અને છૂટી બફાશે એટલે સ્વાદમાં એકદમ મીઠી થશે. હવે ઢાંકણ ઢાંકી ગેસની મીડિયમ ટુ લો ફ્લેમ પર ચડવા માટે રાખી દઈશું. એ દરમિયાન મેં અહીં મેથીની ભાજીને પાણીથી ધોઈ સાફ કરી અને ત્યાર પછી વીણી અને ઝીણી સમારી લીધી છે. તો એક બાઉલમાં સમારેલી મેથી ઉમેરી દઈશું. ઉમેરેલી મેથીમાં પ્રથમ 1 કપ ચાળેલા બેસનમાંથી અત્યારે લગભગ પોણો કપ બેસન ઉમેરી દઈશું. પછી જોઈએ ને એ પ્રમાણે વધારે બેસન ઉમેરતા જવાનું છે. સાથે 2 ટીસ્પૂન જેટલા આદુ મરચાંની પેસ્ટ ઉમેરશું. હવે મસાલામાં 3/4 ટીસ્પૂન મીઠું, 1/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1/8 ટીસ્પૂન હળદર પાવડર, 1/8 ટીસ્પૂન હિંગ, 1/8 ટીસ્પૂન બેકિંગ સોડા ઉમેરશું. સાથે જ 1 ટીસ્પૂન સૂકા ધાણા પણ ઉમેરી દેવાના છે. સૂકા ધાણા આ વાનગીમાં બહુ જ સરસ સ્વાદ આપે છે. હવે ઉપરથી 1 ટીસ્પૂન તેલ ઉમેરી ચમચી વડે બધું મિક્સ કરી લેવાનું છે. થોડું એવું મિક્સ થઈ જાય ને એ પછી અડધો કપ પાણીમાંથી જોઈએ એ પ્રમાણે પાણી ઉમેરતા જઈ આપણે મેથીના ગોટા માટેની જે કન્સિસ્ટન્સીનો લોટ બાંધીએ ને બસ એવું જ મિશ્રણ તૈયાર કરી લેવાનું છે. અહીં મિક્સ કરતાં મને મેથીની ભાજીના પ્રમાણમાં થોડો એવો લોટ ઓછો લાગી રહ્યો છે, તો 1 કપ લોટમાંથી થોડો એવો લોટ જે બાકી રાખ્યો હતો ને તે ઉમેરી દઈશું અને પરફેક્ટ મિશ્રણ બનાવી અને તૈયાર કરી લેવાનું છે. અહીં આ મિશ્રણ બનાવવામાં અડધા કપમાંથી પાણી ઉમેરતા માત્ર થોડું જેવું પાણી બચ્યું છે. હવે આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે, પણ આ મિશ્રણમાંથી ન તો આપણે શાક બનાવવાના છીએ કે ન તો ભજીયા, પણ એકદમ અલગ વાનગી બનાવવાના છીએ. તો આ વાનગી જોઈ અને તમે જરૂરથી કહેજો કે તમે આ વાનગી ઘરમાં બનાવો છો કે નહીં. અહીં બીજી વાનગી પણ માટીના વાસણમાં બનાવવાના છીએ. તેના માટે બીજે માટીની કઢાઈને ગેસની મીડિયમ ફ્લેમ પર ગરમ કરવા માટે રાખી દઈએ. તેમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થતાં તેલમાં અડધી ટીસ્પૂન રાઈ, અડધી ટીસ્પૂન જીરું, અડધી ટીસ્પૂન સૂકી મેથી દાણા, 2 થી 3 તજ લવિંગના ટુકડા, 1 સૂકું લાલ મરચું, મીઠા લીમડાના પાન અને સાથે 1/8 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘાર ગરમ થઈ બધા મસાલા ફૂટી અને ઉપર આવી જાય ને એટલે તેમાં અડધો ઇંચ આદુના ટુકડા અને 2 લીલા મરચાંના ટુકડા ઉમેરી દઈશું. સહેજ એવો વઘાર ચલાવી અને મિક્સ કરી લઈએ. સાથે તેમાં 1 ગ્લાસ ખાટી છાશ ઉમેરી દઈશું. છાશ વઘારમાં ઉમેરતા જ બધો વઘાર છાશમાં ઉપર આવી અને તળવા લાગશે. સાથે જ 1 ગ્લાસ પાણી પણ ઉમેરશું. હવે ગેસની ફ્લેમ હાઈ કરતાં વઘારેલી છાશ ઉકળવા દેવાની છે. સાથે તેમાં મસાલામાં 1/4 ટીસ્પૂન હળદર પાવડર અને અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. વઘારેલી છાશમાં મસાલા મિક્સ કરી બધું સહેજ ઉકળવા દઈએ. વચ્ચે એક વખત બીજી બાજુ ઉકળતી ખીચડી છે ને તેનું ઢાંકણ ખોલી તે પણ ચેક કરી લઈએ. દાળ ચોખા પણ અહીં સરસ ચડી રહ્યા છે, તો તેને ચલાવી અને મિક્સ કરશું અને ફરી ઢાંકણ ઢાંકી ચડવા રાખીએ. અહીં બીજી સાઈડ વઘારેલી છાશ ઉકળવા માંડી છે અને હળદર મીઠું મિક્સ થઈ ગયા છે. તો આ સમયે તેમાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને 1 નાની સાઈઝનો ગોળનો ટુકડો ઉમેરી દઈશું. તેને છાશમાં હલાવી અને મિક્સ કરીએ.
હવે સાથે જ બનાવેલા મેથી બેસનના મિશ્રણમાંથી થોડું મિશ્રણ છે ને તે આ રીતે હાથમાં લેતા જવાનું છે અને ઉકળતી છાશમાં મેથીના ભજીયા પાડીને એ રીતે ડબકા પાડતા જવાના છે. તમને ખ્યાલ આવ્યો ને? આજે આપણે લીલી મેથીના ઉપયોગથી ડબકા કઢી બનાવીએ છીએ. નોર્મલી આપણે ફક્ત બેસનની ડબકા કઢી બનાવતા હોઈએ છીએ, પણ જો તમે ક્યારેય મેથી ઉમેરી અને ડબકા કઢી ના બનાવી હોય ને તો એક વખત જરૂરથી બનાવજો. બહુ જ અલગ સ્વાદ સાથે તે ખૂબ જ ટેસ્ટી લાગશે. બેસનના મિશ્રણમાંથી આ રીતે બધા ડબકા છે ને તે વઘારેલી છાશમાં પડી ગયા છે. હવે આ મિશ્રણને ઉકળવા માટે રાખશું. સાથે જે બાઉલમાં મેથી બેસનનું મિશ્રણ બનાવ્યું હતું ને તે બાઉલમાં થોડું એવું પાણી ઉમેરી આ રીતે ચમચી વડે મિક્સ કરશું, જેથી બેસન અને પાણીવાળું એકદમ સરસ મિશ્રણ બની અને તૈયાર થઈ જાય. આ મિશ્રણ છે ને તે હવે ઉકળતી મેથીની ડબકાની કઢીમાં ઉમેરી દેવાનું છે, જેથી આ ડબકા કઢીમાં બેસનને કારણે રસાની કન્સિસ્ટન્સી છે ને તે એકદમ સરસ ઘટ્ટ બની જશે. મિશ્રણ ઉમેર્યા પછી હવે ગેસની મીડિયમ ફ્લેમ પર બધું ઉકળવા માટે રાખી દેવાનું છે. થોડી જ વાર ઉકળતા અહીં તમે જોઈ શકો છો કે મિશ્રણમાં મેથીના ડબકા જેમ ચડવા લાગે છે ને તેમ તે વઘારેલી છાશમાં ઉપર તરવા લાગશે અને સાઈઝમાં થોડા મોટા પણ થઈ જશે. આ રીતે લગભગ 6 થી 7 મિનિટ સુધી ચડ્યા પછી અહીં તમે જોઈ શકો છો કે એકદમ ઘટ્ટ રસા સાથે ડબકા ચડી ગયા છે અને ચપ્પુ વડે ચેક કરતા જોઈ શકાય છે કે ચપ્પુ ડબકામાંથી એકદમ ક્લીન બહાર આવી રહ્યું છે. એકદમ ઘટ્ટ રસા સાથે લીલી મેથીની ડબકા કઢી બની અને તૈયાર થઈ ગઈ છે. તો કોથમીર વડે તેને ગાર્નિશ પણ કરી લઈએ. મેથીની ડબકા કઢી તો બની અને તૈયાર થઈ ગઈ. સાથે બીજા ગેસ પર મલ્ટી દાળ સાથે ચડતી ખીચડીને પણ ઢાંકણ ખોલી અને જોઈ લઈએ. એકદમ માપના પાણી સાથે ખીચડી પણ ચડી ગઈ છે અને દાણો ચડી અને છૂટો પણ રહ્યો છે અને માટીની એકદમ સરસ સુગંધ પણ આવી રહી છે. તહેવારોમાં ફરસાણ મીઠાઈ ખાઈ અને થાકી ગયા હોય ને તો એક સાંજે ડીશમાં ગરમા ગરમ અલગ દાળ અને ચોખામાંથી બનેલી ખીચડી હોય સાથે ગરમા ગરમ મેથીની ડબકા કઢી મળી જાય. અને તેની સાથે રાયતા, મરચાં, ડુંગળી, પાપડ, છાશ અને અથાણું મળે ને તો પછી તહેવાર પછી પેટને ફાવે તેવું હળવું જમવાની મજા આવી જાય. વળી પેટ પણ ભરાય અને જમ્યાનો સંતોષ થાય. તો ફ્રેન્ડ્સ, પ્રોટીનયુક્ત અનેક દાળોથી બનતી સ્વાદિષ્ટ ખીચડી અને તેની સાથે અલગ જ પ્રકારની લીલી મેથીની ડબકા કઢીની આ રેસીપી જરૂરથી બનાવજો. ઘરમાં બધાને ચોક્કસ જ ભાવશે. ત્યાર પછી કોમેન્ટ બોક્સમાં લખી અને કહેજો કે આ બંને રેસીપી તમને કેવી લાગી. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. સાથે જ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અવનવી ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.